તું કરવાની વાત આવે ને ત્યાં શાંતિ હોય, જ્યાં જોઈ લેવાની વાત હોય ને ત્યાં ઉત્પાદ હોય, ત્યાં કમળસાણો હોય. આપણે મામાએ વાત કરી ને કે આપણે યુદ્ધો કોઈ ઉપર વોર નથી કર્યો. ભારતની સંસ્કૃતિએ કોઈ ઉપર હુમલો નથી કર્યો, વોર નથી કર્યો, આંચકી લેવાનો પ્રયત્ન નથી કર્યો. આ દુનિયા ખૂણે ખૂણે ત્યાં ભારતમાં બધા આવ્યા અને લૂંટ ચડાવી અને લૂંટ ચડાવી મજબૂરીના હિસાબે યુદ્ધમાં આપણા ક્ષત્રિયોને, આપણા રાજપૂતોને, આપણા નરબંકાઓને યુદ્ધમાં ઉતરવું પડ્યું છે. રાજપૂત છે એ રણમેદાનમાં પડ્યો છે. બાલા છે હોહરમાં નીકળી ગયા છે. આટલાનો ઢગલો થઈ ગયો છે ને ચૈત્ર મહિનાનો, ફાગણ મહિનાનો ખીલેલો ખાખરો હોય ને આમ જ્યારે પડ્યો છે ત્યારે બધાય છે પાણી ટોવા માટે આવે છે. અને દંતુસળ આર પાર નીકળી ગયા, છાતીની આર પાર રાજપૂતને. અને ઈ જોઈ અને વાત તો બહુ જાણીતી છે, પણ ઈ જોઈ અને રાજપૂતાણીએ તેની પશ્ચાતાપ કર્યો છે કે તેદી ચૂડીની જીતે રે કણકણીઓ તો વાલાદણી, તેદી ચૂડીની જીતે રે કણકણીઓ તો વાલાદણી, ઊંધું સમજી અભાગણ હું થઈ મારી ભૂલ. દળવાદળ દોખીના ગોરમયા નરકાયર નાગેથી ગાત્ર ગયા, રજપૂત ધીંગાણામાં ગાયે ભયા. આ યુદ્ધ તો કરવું પડ્યું છે. ભારતનો, હિન્દુસ્તાનનો રાષ્ટ્રધ્વજ છે ને 3 રંગ છે. પહેલો રંગ કેસરી, જીવનનું પહેલું માધ્યમ ખુમારી છે. બીજો રંગ સફેદ, શાંતિનું પ્રતીક છે. વચ્ચે 24 આરાવાળું સમયનું ચક્ર છે. સમયના ચક્રને, સફેદ રંગને અને કેસરી રંગને, આ 3 બાબતને જે દેશ ધ્યાનમાં લઈને હાલે ને એનો ત્રીજો રંગ નીલો હરિયાળો હોઈ શકે. એના જીવનમાં હરિયાળી હોય છે. ये है अपना राजपूताना नाज निशे तलवारों पे. હવે તો આ તોપના, ગોળાના, બમના એના બધા યુદ્ધ આવી ગયા. ये है अपना राजपूताना नाज निशे तलवारों पे, जिसने सारा जीवन काटा बरछी तीर कटारों पे. ये प्रताप का वतन बना है आजादी के नारों पे, ये प्रताप का वतन बना है आजादी के नारों पे. कूद पड़ी थी यहाँ हजारों, कूद पड़ी थी यहाँ हजारों पद्मनिया अंगारों पे. एक आन बान में सामने खातर कूद पड़ी थी यहाँ हजारों पद्मनिया अंगारों पे. बोल रही है कण कण में कुर्बानी राजस्थान की, इस मिट्टी का तिलक करो ये धरती है बरसात की. शिवाजी डोला था मुगलों की ताकत को जिसने तलवारों से तोला था. हर पहाड़ पे आग लगी थी, हर पत्थर एक शोला था. बोली हर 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 हर, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था. शहर शिवाजी गैरत की निशान हमारी राजनी, इस मिट्टी का तिलक करो, इस मिट्टी का तिलक. રચના ઉપર મારે થોડી વાતો આપને કરવી છે. કે જલાલ કસુમલ આંખડી ને બાલ કાન જો કેસર આડ રે, ये बेटा तान जो केसर
તેદી સિંદુરિયા થાપા છાતી માથે ઝીલવા બાપા તેદી સિંદુરિયા થાપા છાતી માથે ઝીલવા બાપા. પણ આ જ્યારે હુમલો થાય છે ત્યારે યુદ્ધ કરવું પડે છે. પણ મારે જે આપને રચના સંભળાવી છે મહાભારતના યુદ્ધના મંડાણ થાય છે અને યુદ્ધનું જ્યારે મંડાણ થયું વ્યાસજીએ જઈ અને ધૃતરાષ્ટ્રને એટલું કીધું કે હવે દુર્યોધનને સમજાવી લ્યો તો સારી વાત છે. કે શું કામ? કે ઘોષ ચારી નિશા કુકે નિશા ચારી કુકે ઘોષ બંધ ચારી નગર નગર ચારી બંધ ધાવે છે. દિવસે બોલવા વાળો પશુ પક્ષીઓ રાતે બોલે છે, રાતે બોલવા વાળા દિવસે બોલે છે. નગરમાં રહેવા વાળા જંગલમાં વયા ગયા છે, જંગલમાં રહેવા વાળા નગરમાં આવી ગયા છે. ઘોષ ચારી નિશા કુકે નિશા ચારી કુકે ઘોષ બંધ ચારી નગર નગર ચારી બંધ ધાવે છે. આમ બીચ ફૂલે કંજ આંબામાં કમળના ફૂલ ખીલે છે. કંજ में लगे है केरी देश काल वस्तु को विरोध शो लखावे. આ દેશ કાળ ને અનુરૂપ નથી. देश काल वस्तु को विरोध शो लखावे है. બીના પવન તૂટે ધજા ધર્મની ધજાઓ વિના પવને તૂટી જાય છે. જલે આહુતિ હો. હવે તો યજ્ઞમાં બ્રહ્મદેવતા ઘી હોમવા છતાં મંત્રોચ્ચાર કરવા છતાં જલે આહુતિ હોમ અગ્નિ દેવતા પ્રજ્વલિત નથી થતો. અને હે ધૃતરાષ્ટ્ર હવે તો ગિદ્ધન કે ઝુંડ કુરુક્ષેત્ર હી પે જાવે. ગિદ્ધ પક્ષીના ટોળે ટોળા છે કુરુક્ષેત્રના મેદાન તરફ જઈ રહ્યા છે. માટે હોત ઉત્પાદ ક્ષત્રિય વંશ કે અદન કાલ ये कुल के कदर पुत्र क्यों न समझावे. હજી કેમ સમજાવતો નથી? યુદ્ધ થાય છે, પાંડવોનો વિજય થાય છે, સત્યનો હંમેશા માટે વિજય થાય. પણ ભગત બાપુ ની એક રચના હમણાં ભીખુદાસ મામાએ સંભળાવી. કવિતા એ છે જે ત્રણેય કાળમાં ઊભી રહેતી હોય, ત્રણેય કાળમાં સત્ય સાબિત થતી હોય. ભૂત વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળમાં ઊભી રહેતી હોય, ત્રણેય કાળને લાગુ પડતી હોય અને સત્ય એના શબ્દો એમનેમ જીવંત રહેતા હોય. વાત બધી આપણને ખબર છે. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, એક માણસ આવે છે, ભગત બાપુ લખે છે, હાથમાં થાળી છે, માથે વસ્ત્ર ઢાંક્યું છે. ધૃતરાષ્ટ્રને કીધું લ્યો મહારાજ યુદ્ધનું ફળ આવી ગયું છે. કે યુદ્ધનું ફળ? કે હા. આમ થાળ ગયો, ધૃતરાષ્ટ્ર આમ માથે હાથ ફેરવો, માથે હાથ ફેરવો તો ખબર પડી ગઈ ફળ શું છે. ધૃતરાષ્ટ્રે પૂછ્યું કે ફળ છે કે હા આવું ફળ? થાળીમાં દુર્યોધનનું મસ્તક હતું, પોતાના મોટા દીકરાનું માથું હતું. બધાએ કપાઈ ગયેલા, પણ દુર્યોધનનું માથું જ્યારે હાથમાં આવ્યું, હાથ ફેરવો કે આવું ફળ? કે મહારાજ તમે જે કર્યું ને એનું ફળ આવું જ હોય. તમે જે કર્યું એનું ફળ આવું જ હોય. ભગત બાપુ લખે કે અંધની આગળ આવ્યું રે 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 ના ગોભીડાનું માથું, મધી કુંવરનું માથું રે રાજા દુર્યોધનનું માથું પિતાના ખોળામાં પડ્યું રે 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 ના ગોભીડાનું માથું. કહો સંજયના શેનું ફળ છે જાણ્યું નથી રે જણાતું. સુતજી કે છે ભૂલી કા ગયા, સુતજી કે છે ભૂલી રે કા ગયા, તમે વાવેલાની વાતું પિતાના ખોળામાં પડ્યું રે એના ગોભીડાનું માથું. ક્યાં કેદી કે તે દિયા રખનારે બીજ વવાણા, તમે ભેળું ઝેરમાં માથું. ભાઈનો દીકરો છે, તાકાત વાળો છે, બળવાન છે, મોટો થઈને આપણને મારી નાખશે, ભીહી નાખશે. એટલે ભીમને મારી નાખવા માટે એના ભોજનમાં ઝેર ભેટી દેવામાં આવ્યું. ત્યારે તમને ખબર હતી આ બધી અને તમને ગમતું હતું. તે દિયા રખનારે બીજ વવાણા, તમે ભેળું ઝેરમાં માથું. અને વિઘો એક ધરણી નવરે આપી,
કનૈયાને કીધું તું વયો જા, તું તો ગોવાળિયો કેવા, તારે ઢોર ચારવાના હોય, તારે ગાયું ચારવાની હોય, તને રાજનીતિમાં ખબર ન પડે. અમારા ભાઈના ઝઘડામાં કે 5 ગામ આપી દ્યો ને તોય માની લે કે ના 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 ના, એ વાત બને. વીઘો એક ધરણી નવરે આપી, પાણી રેંગે નું પવાતું ઠાના, ગોળામાં મળ્યું રે રે એના મોપીરાનું માથું. મોપી કુંવરનું માથું રે રાજા, મોપી કુંવરનું માથું રે રાજા, દુર્યોધનનું માથું ઠાના, ગોળામાં મળ્યું રે એના મોપીરાનું માથું. बरगर से बागनगर से धरती की जबनाम जिगर से बाल उमर से मुसलेगर से मंदिर की गंभीर सागर से रहे समान से मिले उधर से परवाना, जिससे दुसयाना ये नहीं आना, मेरा कल मर जाना भी तुम्हें काटो मर जाना. ભવન મારે લાઈ લગાડી રાજકી વધ ગોલા લાખા ભવન મારે લગાડી, લાખા ભવન મારે લાઈ લગાડી દેવી રાજકી વધ ગોલા. પણ હાલ તો યા થઈ દ્રૌપદી કે રાતીર જોટાણા, કૃષ્ણ સમાધાન કરવા જતા હતા. સમાધાન કરવા જતા કનૈયાને પાંચાલીએ પોતાની પાસે બોલાવીને એટલું કીધું, ક્યાં જાવ છો? કે સમાધાન કરવા માટે, જો હજી સુધરી જાય તો સારું છે. પાંચાલીએ પોતાનો ડાબા હાથે પોતાનો ચોટલો વાળ પકડીને કનૈયાને બતાવીને એટલું કીધું, કનૈયા હજી તમારે સમાધાન કરવું છે?
मैचक मृदुल लंब बाण को सुगंध सींचो वाम पाम लेके जुरा कृष्ण को बतायो है याको जिन हाथन ते एचो ते छीडेल जोलो आ वाल ने जे हाथे खेचा छे ई खंभामाथी जाउदी खड़ी नो जाए याको जिन हाथन ते एचो ते छीडेल जोलो तोलो द्रौपदी को कोप नेक ना शिरायो है क्या उदी मैंने जरा शांति न थाय पुत्र वधु भीष्म की अचक्षु की कहाऊं नहीं जिन्होंने समीप सभा बीच दुख पायो है तो धिकार है गदा और गांडीव के धरैया को एते ही पे संधि को उपाय मन भायो है हजी तुम्हारे समाधान करવું છે रहो पाचो गंगा पुत्र द्रोण हुके काल रूप और कुरुवंशी के कर्ता संदार है बंधु दुष्टुमन पिता द्रुपद स्वयंभू में पांचाली क्रोधाग्नि माथी प्रगट किया है बंधु दुष्टुमन पिता द्रुपद स्वयंभू में ससुर को पांडु पुत्र भरतार है ताको भयो हाल सभा बीच जो कंगाल को है तापे भीम सेन हूं को संधि को विचार है रहो पाचो गंगा पुत्र द्रोण हूं के काल रूप और कुरुवंशी के कर्ता संदार है मेरो पिता मेरो बंधु मेरे पुत्र महावीर सुभद्रा को नंद एते युद्ध में तैयार है युद्ध थाशे आने को अटकावी શકશે નહીં હસ્તિનાપુરની કચેરીમાં પાંચાળી બોલ્યા કે જ્યાં સુધી દુશાસનના રક્તથી મારા વાળને રંગવું નહીં ત્યાં સુધી મને જરાય શાંતિ ન થાય પાંડવોની સામે જોઈને એટલું કીધું કે છે તમારામાંથી કોઈ એવો કે આ મારી પ્રતિજ્ઞાને પૂરી કરે ભારતવર્ષની પહેલી ક્ષત્રિયાણી હું પ્રતિજ્ઞા કરું છું કે વાળને જ્યાં સુધી રંગવું નહીં ને ત્યાં સુધી મને જરાય શાંતિ ન થાય છે તમારામાંથી કોઈ એવો કે મારી પ્રતિજ્ઞાને પૂરી કરે કે પછી મારે નીકળવું પડશે અને હું નીકળીશ ને તો સૃષ્ટિનો લય થઈ જશે શુંભને નિશુંભને મહિષાસુર રક્તબીજને મારવા માટે હું જ્યારે રણમેદાનમાં નીકળું અને હાથમાં ખપ્પરને ધારણ કરું ને ત્યારે કાળની તાકાત નથી કે મારા ખપ્પરને કોઈ ભરી શકે તો બેનમ ગડકા ધરણી ગડકા પૂરી કરે પાંડવોની સામે જોઈને જ્યારે કીધું ત્યારે રૂકો તેને ઊભા થઈ ધીમે એટલું કીધું કે ભુજાઓને ખેડવી નાખીશું એનું હું રક્તપાન કરીશ તારી પ્રતિજ્ઞાને હું પૂરી કરીશ આજે મહાભારતનું જે યુદ્ધ છે એના વર્ણન ક્યાં
बाण बाण तार आकरा समूह जटा दूर वीर कार कार वीर रस जाग जटा दूर वीर कार कार वीर रस जाग तो रोटिया कारण बाग भाग भाग रोह गाने मुंडा चुटिया बाण भूत दंडा धरी विपा ब्रह्मना गणना गाया गोर बाण बाण तातो हटाया बाण रता बंद कारा दिया हरि पुत्र जोर धारा धारा के प्रमाण था तो बड़ा काली गर्भ बादी बाद बादी बाड़े बैठ गया बेटी हारा तारा बाटे नहीं काल था तो देश धरी दीप राणा हमें अंत काले आया हरि બધા છંદ આ સભા કરું બારોટજી ગીગાભાઈ ડોળિયાના કવિરાજ આ વખતે વિદ્વાનમાં ગીગાભાઈ બારોટજીને વિદ્વાન એમને ભગત બાબુ કવિ કાગ એવોર્ડ છે એમના વારસાગત એવોર્ડ આ વખતે એનો ઉત્તરોત્તર જે એવોર્ડ મળે એ બારોટજીને આ વખતે કવિ કાગ એવોર્ડ જાહેર થયો છે બહુ આનંદની વાત છે એના શબ્દો તમે જુઓ रंग काला बोल वाला काला काला वहे रोगा पशु पक्षी वाला थोड़ा कराना पंजाब घर बंदा नी हाथ लोड़ा गले में हिलोड़ बेटा माथे सूरा हाथ सारा होके मारूंगा वखारो की सूर्य वंश करना बड़ी नीमेला भटोरा लिया जटाना नाथ गाने देवेंद्र मादला जी बादशाह आए ત્યારે ભૂપ ચાપરા ને તારા મંડીઓ મારા गला पेड़ो बाने देव छूटा बछूटा रोगे का गोला छूटा बाला बाल साथे बचावे उगड़े रात कोप काला काग बाने रोट मोना गने तेरा दुना ताप रात गाने नेगला गोपरा थोड़ी नेगला गोपरा थोड़ी घोड़ानी जगह समाने बैठा तुम के तेरा वितोला रानी करे खेलाड़ी रे मारे तेरा सिर चला के मुके ने बैठा तेरा पाकिस्तान फला का मका रग काला पुरु वाला काला काला वने रोगा पशु पक्षी वाला थोड़ा कराना पंजाब गाने पंखा नी मास थोड़ा गले में हिलोड़ बेटा माथे सूरा हाथ सारा રૂપે વર્મા પણ આ યુદ્ધનું વર્ણન હિરણ્યકશિપુએ પોતાના દીકરા પ્રહલાદને એટલું કીધું પિતા કહત પ્રહલાદકુ અબ ભજહું મોહી એક રામ રામ રટના તણી તજહું પુત્ર તવ કે ક્યાં છે તારો ઈશ્વર ક્યાં છે તારો ભગવાન कि वृक्षन में बातन में फूलन में बातन में केकी रंग अंडन में कला भर लाता है वृक्षन में बातन में फूलन में बातन में केकी रंग अंडन में कला भर लाता है जात जात जातन में बात बात बातन में बेल हूं की बातन में क्रम नहीं आता है कितने सरसमा देखाय છે આ ખંભમાં તને દેખાય કે બત ભરી લે અને પ્રહલાદે ગણગતી દોડ મૂકી પણ રટ ગયો રામ નામ પ્રહલાદ જો લીપટ ગયો તાતો ફડડ ફડાકા સાત લોહ થમ ફટ ગયો કરણ કડાકા ધરા ધસ ગઈ ધડાકા સાત માનો બ્રહ્માંડ સો પ્રતન ફટી ગયો છૂટી ગયો પૃથ્વી કો પલો રવિરત હટી ગયો પ્રકૃતિ પ્રવાહ મુક્ત ગુલટ્ટી પલટી ગયો વૈશાખ શુક્લ જવ દશ વિશાલ રવિ હોત દક્ષ ગજ શક્તિ પાલ પ્રહલાદ ગણના પુકાર ગણનાય ગણ હરિજન નાનો માણસ આવ્યો હે મહારાજ તમારી પાસે હારી વાત લઈ વૃષ્ટિની વાત લઈ વિદુર જેવાએ જેદી કરી વિનંતી વન પરનો તું બેડાતું વિદુર જેવાએ જેદી કરી વિનંતી વિદુર જેવાએ જેદી કરી વિનંતી वन मत नो तुम लेना तुम रात दिया अपनी रात मत नो रात दिया अपनी रात मत नो
બાપુ એમ કહે છે કૃષ્ણ કવાડી એને કાપવા આવ્યો પણ કાગ કે નો તું કપાતું એનું ફળ આવ્યું આપની આગળ એનું ફળ આવ્યું આપની આગળ વિધિ રે લેખની વાતું પિતાના ખોળામાં પડ્યું રે એના મોભીડાનું માથું અને અંતે 5 પાંડવો અને પાંચાળી છે એ હેમાળાને કે હાલતા થઈ જવું પડે એની બે કડી મને જે યાદ છે આપણે સંભળાવી દઉં જેથી હેમાળાને કેને રે પાંડવ જે બિહારિયા અને એને સામી રે મળી છે સુંદરી એક બાઈ સામે મળે છે એક સ્ત્રી સામે મળે છે કવિ એમ કહે છે કે આ સ્ત્રી છે ધરતી છે ધરતીએ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું છે અને પાંડવોના માર્ગમાં આડા ઊભા રહી એક પછી એક બધાને પ્રશ્ન કરે છે આપ કેરા ઓઢાણ રે પાણીડા ના પેરણા વિવેક રાખી મર્યાદા રાખી પૂછું એને વાણી મારે રાખી વિવેક બાણ ક્યાં મેલા અર્જુન તું કા ગાંડીવનો ટંકાર કરે અને 45 લાખ મહામાનવના ગાત્ર ગળી જાય ઈ અર્જુન તું કા દ્વારકાને માર્ગે લૂંટી લીધો તો ઈ તું કે હા ઈ હું છું બાણ ક્યાં મેલા રે ગદા કાભેલી નથી એક પછી બધાને પ્રશ્ન કરે છે મહારાજ યુધિષ્ઠિરને પ્રશ્ન કર્યો પણ પાંચાલીની સામે જોઈને એટલું કીધું કે જેના 100 મૃત્યુ પામ્યા એ દુખી છે કે જેના 5 દીકરા વૈધા એ સુખી છે કે દુખી છે ઓલી કુંતાને ગાંધારી રે એમાં કોણ અને દિગ્ગુડ બની જાય અને છેલ્લે તો એ સ્ત્રીએ એમ કીધું કે જેના માટે લડ્યા એ ભૂમિ કાં ભેળી નથી ધરતીને ચપટી ધૂળ તો હારે લઈ જાવી હતી અને એ વખતે એને જવાબ આપવો બહુ ભારે પડ્યો હતો ઈ સમયનો અનુભવ રે તમે પાંડવોને પૂછજો વખતનો અનુભવ રે પાંડવોને પૂછજો માટે करने की कर से डर पर घर से पाक नजर से धर प्रीति जब नाम जिगर से बार उमर से जसले जर से मन जीती ये गंभीर सागर से एमा रहे सबर से मिले उदर से परवाना चित चेत शयाना फिर नहीं आना जुग में आखिर मरी जाना तो એવી જ્યારે વાતો એવા ગીતો એવા છંદો જ્યારે આપણે સાંભળીએ છીએ અને બેનબા તોરલબા એમના સ્મરણાર્થે આ જ્યારે કાર્યક્રમ છે ત્યારે આપ સર્વે ખૂબ ખૂબ શાંતિથી કાર્યક્રમને સાંભળી રહ્યા છો ત્યારે ફરી પાછા એકવાર મુરબ્બી ભીખુદાર મામાને કહું કે એક વાતનો દોર લઈને આવે મુરબ્બી ભીખુદાર મામા ભીખુદાનભાઈ નથી બધી બોલી બોલે જવું બીજો માણસ પંજાબની વાત પંજાબમાં તમે છે ને વાનરની દુકાન કરો એ હાલે આપણા ભાઈને
दुख में करे याद, कहे कबीर उदास की, कहे कबीर उदास की, आमा कौन सुने फरियाद। कहे कबीर उदास की, कहे कबीर उदास की, आमा कौन सुने फरियाद। जाना जाना है, रहना नहीं मरना विश्ववीर। दो दिन की दुनिया के लिए अब तो क्यों भूल गए जल्दी जाना। आँखों छताए मारी आँखों चांदनी। ए तारा रे मिला हे मारी मारी आँखों छताए मारी आँखों से आंधड़ी। मारा रे सरोवर मारा रे सरोवरिया, मारा रे सरोवर हंसलो खोवा। ए सरोवरनी पाड़े कोई
હાલે